ઘણા કેસમાં એવું પણ થતું હોય છે કે હવે 3 મહિના મેં દવા લીધી, ડોક્ટરે કીધી છે, પછી મને સારું થઈ ગયું તો મેં જાતે જ દવા બંધ કરી દીધી, તો એવું કરાય? એવું બિલકુલ નહીં જ કરવું જોઈએ. કારણ કે તમે કીધું ત્યાં આપણે વાત કરી ત્યાં આપણે લોહીની અંદર એ પણ જોવું પડશે કે એનું ESR લેવલ, CRP લેવલ કેવું છે. પછી રિમેટોલોજિસ્ટ ડોક્ટર એના શરીર એ રોગ કેવી રીતે કેટલો ઝડપથી વધે તેના ઘણા બધા મેઝર્સ હોય છે. એક્ટિવિટી કેટલી વધતી હોય છે તેના માટેના બધા આંકડાઓ અમે લખું લખતા હોય છે અને એને આધારે નક્કી કરતા હોય છે કે એનો રોગ વધી રહ્યો છે કે નથી વધી રહ્યો. ફક્ત દુઃખ દરજ જતું રહે છે એ પેરામીટર નથી, એટલો ખાલી એ જ ચિહ્ન નથી કે મારું મને સારું છે. એનો અર્થ એવો નથી કે રોગ વધતો અટકી ગયો. એ ફક્ત ડોક્ટરને જ નક્કી કરવા દો કે મારે દવા હમણાં લેવી કે બંધ કરી દેવી, જાતે એમાં બિલકુલ નક્કી નહીં કરવું. અને ખાસ કરીને એન્ટી ઇન્ફ્લેમેટરી ડ્રગ્સ જે બધી અમને લેવા પહેલા આપી હોય એનું સેલ્ફ મેડિકેશન અમે કહીએ તે બિલકુલ જ નહીં કરવું જોઈએ. એનાથી ઘણા બધા આડઅસરો થતી હોય છે જે અમને ખબર નથી હોતી. અને આજે મારે કામ વધારે છે એટલે 2 ગોળી વધારે ખાઈ લઉં, એ પણ એક ખોટી વસ્તુ છે. અને પ્રોપર મેડિકલ એડવાઇસ લીધા પછી જ એને આ રીતે કરવું. સર, ટ્રીટમેન્ટમાં ઘણી વાર એવું થાય કે પેશન્ટે બંધ કરી દીધી છે દવા 2-3 મંથ્સ અને પછી પેશન્ટ તમારી પાસે ફરીથી આવે છે અને ત્યારે દર્દ વધી ગયું હોય છે, તો પછી કઈ રીતે એને હેન્ડલ કરવું? એટલે ફરી પાછું મેં કીધું તેમ આ બધી એના રોગ કેટલો વધ્યો છે તેના એસેસમેન્ટ કરીને પછી ફરી પાછી આ ટ્રીટમેન્ટ નક્કી કરવી પડતી હોય છે. દવાની માત્રા કેટલી વખત આપવું એ પ્રોપર ડોક્ટરની સલાહ મુજબ કરવાથી ફરી પાછો રોગ કાબુમાં આવી શકે છે. પણ આવું હું એવી સલાહ આપું છું કે એ એકાદ 2 વખત તમે આવી ભૂલ કરી શકે દર્દી, પણ એ વારંવાર આ થવું નહીં જોઈએ કે ભાઈ 2-3 મહિના દવા લે બંધ કરી દે, જે આપણા દેશમાં ખાસ જોવાઈ રહ્યું છે કે ભાઈ એ પોતે જાતે નક્કી કરી લે છે કે મને સારું છે નથી સારું, તો એ બિલકુલ નહીં થવું જોઈએ. ડોક્ટર બંકિમ સરને હું ખૂબ ખૂબ આભાર માનું છું એમનો કિંમતી સમય આપવા માટે. થેન્ક યુ સર. થેન્ક યુ.